માતાજી મિત્રો, વેલકમ છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ આપણે ફૂડ ટ્રક વાળો જે રસ્તો છે રાજકોટમાં ત્યાં. ચલો આગળ કન્ટિન્યુ કરીએ આપણે. તો મિત્રો આપણા અહીંયા બને છે ડબલ ચીઝ પિઝા. પિઝા સોસ અમૂલ પ્રોસેસ ચીઝ. આમ ગુજરાતી માટે અત્યારે હવે જન્નત થઈ ગયું છે. બધી જ આઈટમમાં ચીઝ તો હોય જ. ના ડબલ ચીઝ છે એટલે 2 લેયરમાં બને એવી રીતના છે. ચીઝ સોસ પ્લસ માયોનીઝ. વાહ, હજી તો આ પહેલી લેયર છે, હવે આ બીજી લેયર. પાછો પિઝા સોસ. મોઝરેલા ચીઝનો વરસાદ. એટલે સાદું ચીઝ, પાછું એમાં ચીઝ સોસ ને માયોનીઝ અને પાછું ઉપર મોઝરેલા ચીઝ. એટલે જે લોકો ડાયટ ફોલો કરતા હોય એને આ જોવું જ નહીં, કે એ લોકો તો આ જોઈ જ નહીં શકે. હવે બને છે આપણી ગાર્લિક બ્રેડ, બોમ્બે સ્પેશિયલ ગાર્લિક બ્રેડ. સૌથી પહેલા આવી ગયું છે એમાં પનીર. પેરી પેરી મસાલો. આવી ગયું ગાર્લિક બટર. ગાર્લિક પાવડર. ગુજરાતની જાન એવું ચીઝ. અહીંયા આપણો પિઝા રેડી થઈ ગયો છે. ઉપરથી કેપ્સિકમ. વાહ, મકાઈ. હેલેપિનિયોસ. તો આમ કાંઈક આમ પ્રીમિયમ લુક આવે છે આમાં. હળવે હળવે આપણે જે પનીરના પીસીસ. પિઝા રેડી થઈ ગયા છે આપણું.
હવે આ ગાર્લિક બ્રેડ અંદર જશે ઓવનમાં કૂક થવા માટે. આપણા અહીંયા ઓર્ડર રેડી થઈ ગયો છે. હવે આને ટ્રાય કરી અને આનો રિવ્યૂ આપી અને આપણે જે આના ઓનર છે બોમ્બે બાઇટ્સના એમની સાથે જરાક આપણે વિચાર વિમર્શ કરશું. મિત્રો હવે આપણે ટેસ્ટ કરીએ અહીંના ડબલ ચીઝ પિઝા અને આ ગાર્લિક બ્રેડ. પહેલાં હું ટેસ્ટ કરું છું પિઝા. આમાં પ્રોસેસ ચીઝ અને મોઝરેલા ચીઝનો ફ્લેવર બેલેન્સ છે અને પિઝા સોસનો માઇનોર એવો સ્પાઇસી ટેસ્ટ છે. ઓવરઓલ પિઝા તો બેસ્ટ છે. હવે આપણે ટેસ્ટ કરીએ આની બોમ્બે સુપર ગાર્લિક બ્રેડ. ગાર્લિક બ્રેડ કમ્પ્લીટ પ્રીમિયમ છે. ગાર્લિકનો ટેસ્ટ A1. હાલો હું આ એન્જોય કરું છું. મળી શકીલભાઈ, અમને તો અહીંયા મજા આવી. અમારા વ્યુઅર્સને અહીંયા આવવું હોય તો કઈ રીતે આવી શકે? તમારું એડ્રેસ જરાક આપણે જણાવી દીધું. યાજ્ઞિક રોડ BH કોલેજની સામે એક્ઝેક્ટ બોમ્બે બાઇટ. બોમ્બે બાઇટ્સ તમે અહીંયા આવી શકો છો. આ એ ભાઈનો નંબર છે આમાં. અને આપણે કોઈ પાર્ટી ઉપર ઓર્ડર એક્સેપ્ટેડ છે તો પાર્ટી કે એવું કાંઈ હોય તો ઓર્ડર એક્સેપ્ટેડ છે તો એકવાર જરૂરથી પધારજો. અને અહીંની મારી ફેવરેટ ડિશ હતી આપણા બોમ્બે સ્પેશિયલ ગાર્લિક બ્રેડ. A1 ક્વોલિટી અને પછી સુપ્રીમ ક્વોલિટીની હતી એમ. ભાઈ એલેપિનિયોસ ને એવું બધું એમાં એડિટ હતું. એ ખૂબ જ સરસ હતી અને અમને દિલથી મજા આવી.